નમસ્તે મિત્રો, રચનાઓના આ વિડીયોમાં તમારું સ્વાગત છે। અગાઉના વિડીયોમાં આપણે કેટલાક ખૂણાઓની રચના કરતા શીખ્યા, જેમ કે 30 અંશ, 60 અંશ, 120 અંશના માપના ખૂણા। આ વિડીયોમાં કેટલાક બીજા ખૂણાઓની રચના કરતા શીખીશું, તો ચાલો શરૂઆત કરીએ। કિરણ XY ના પ્રારંભિક બિંદુ X પર 45 અંશના ખૂણાની રચના કરો અને કિરણ સાથે રચનાની સાબિતી કરો। જેમ કે તમને ખબર છે, આપણી પાસે ફક્ત ફૂટપટ્ટી, પેન્સિલ અને પરિકર છે। બસ આની જ મદદથી આપણે ખૂણાની રચના કરવાની છે। જણાવો કઈ રીતે કરીશું? ચાલો હું એક સંકેત આપું। આપણે કિરણને બિંદુ X ની ડાબી બાજુ લંબાવીશું। હવે પરિકરની મદદથી કોઈ એક ચાપ લઈને બિંદુ X ને કેન્દ્ર લઈને વિસ્તારિત કિરણ XY ને કાપતા બિંદુ X ની ડાબી બાજુ અને જમણી બાજુ એક એક ચાપ દોરીએ। શું આપણે કહી શકીએ છીએ કે AB એક રેખાખંડ છે અને X એનું મધ્ય બિંદુ છે? હવે જણાવો આપણે શું કરી શકીએ છીએ? શું આપણે રેખાખંડ AB નો લંબ દ્વિભાજક બનાવી શકીએ છીએ? બિંદુ A અને B થી AB ના અડધાથી વધુ માપ લઈને ઉપર અને નીચે અથવા ફક્ત ઉપરની તરફ એક એક ચાપ દોરીશું અને તેના છેદ બિંદુ P થી X ને જોડીશું। શું હવે આપણે કહી શકીએ કે ખૂણો PXY કે ખૂણો PXB 90 અંશનો છે? ચાલો પહેલા આ રચનાની સાબિતી કરી લઈએ, પછી આગળ વધીએ। આપણે બિંદુ P થી A અને B ને જોડીશું। હવે ત્રિકોણ PAX અને ત્રિકોણ PBX માં બાજુ AX બરાબર BX, કેમ કે આ એક જ ત્રિજ્યાવાળા ચાપ છે। રેખા PA બરાબર PB, કેમ કે આ એક જ ત્રિજ્યાવાળા ચાપ છે। બાજુ PX બરાબર બાજુ PX, કેમ કે આ એક સામાન્ય બાજુ છે। આ રીતે ત્રિકોણ PAX અને ત્રિકોણ PBX બાજુ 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 એકરૂપતાના નિયમ મુજબ એકરૂપ છે। એટલા માટે ખૂણો PXA બરાબર PXB એકરૂપ ત્રિકોણોને અનુરૂપ ભાગ સમાન હોય છે। આને સમીકરણ 1 કહીએ છીએ। અને ખૂણો PXA પ્લસ ખૂણો PXB બરાબર 180 અંશ, કેમ કે આ રૈખિક જોડનો ખૂણો બનાવે છે। ચાલો આને સમીકરણ 2 કહીએ, એટલે કે ખૂણો PXA બરાબર PXB બરાબર 90 અંશ। સમીકરણ 1 અને 2 પરથી એટલે કે આપણે બિંદુ X પર 90 અંશના ખૂણાની રચના કરી। હવે જણાવો કે અહીંથી 45 અંશના ખૂણાની રચના કરવી સરળ છે કે નહીં? હવે આપણે અહીંયાથી ખૂણાઓના લંબ દ્વિભાજક ચરણનું પાલન કરીને શિરોબિંદુ X થી કિરણ XY અને કિરણ XP પર સમાન ત્રિજ્યાવાળા ચાપ દોરીશું અને પછી ચાપથી મળેલ છેદ બિંદુઓથી ફરી એકવાર સમાન ત્રિજ્યાવાળા ચાપ બનાવીને હવે મળેલા છેદ બિંદુને શિરોબિંદુ X થી જોડીને ખૂણા PXY ના દ્વિભાજકની રચના શિરોબિંદુ X થી બાજુ XY પર 45 અંશના ખૂણાની રચના સરળતાથી કરી શકીએ છીએ, કંઈક આ રીતે। મિત્રો, જો આપણને 22.5 અંશના ખૂણાની રચના કરવી હોય તો શું કરીશું? આના જવાબ સુધી તમે તમારા સાથી મિત્રો અને શિક્ષક દ્વારા પહોંચો। જતા પહેલા કેટલાક પ્રશ્નો ગૃહ કાર્ય માટે લો અને ઉકેલ મેળવવાનો પ્રયત્ન કરશો। 75 અંશ અને 105 અંશના ખૂણાની રચના કરો અને કોણમાપકની મદદથી રચનાની સાબિતી કરો। અહીં તમારે ગાણિતિક ઉકેલ આપવાની જરૂર નથી। રચના પછી કોણમાપકથી માપીને જુઓ રચના બરાબર છે કે નહીં। મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ। હવે મળીએ છીએ આગળના વિડીયોમાં કેટલાક બીજા ખૂણાઓની રચનાની સાથે। આભાર।